Good morning everyone. Our today's topic is inflationary gap. The concept of inflationary gap was originated by Lord Keynes. The concept of inflationary gap is a technique of analyzing theoretically and calculating statistically the pressure of inflation. Yes, inflationary gap no je concept che e थियोरिटिकली एनालाइज करे छे अने स्टेटिस्टिकली कैलक्युलेट करे छे के इकोनॉमी में इन्फ्लेशन नु प्रेशर छे ई केटलू छे। आपणे कहीए छीए ने कि इकोनॉमी में इन्फ्लेशन चाले छे अत्यारे डिप्रेशन और डिफ्लेशन चाले छे तो एनु केटलू प्रेशर छे ने देट वी केन फाइंड आउट विथ दिस कंसेप्ट। द इन्फ्लेशनरी गैप कैन बी डिफाइंड एज एन एक्सेस ऑफ एंटिसिपेटेड टोटल एक्सपेंडिचर ओवर द मनी वेल्यू ऑफ अवेलेबल आउटपुट एट अ बेज प्राइस। नाउ आ सेंटेन्स शू कहे छे ए समझिए कि अत्यारे जेटलू मैं प्रोडक्शन कर्युं छे ने ए 20,000 यूनिट्स छे ए मैं प्रोड्यूस कर्या छे अने आ 20,000 यूनिट्स नी मनी वेल्यू छे ने ए 40,000 छे देट इज पर यूनिट प्राइस इज 2 रूपीज। तो एनी बेज प्राइस उपर मनी वेल्यू केटली थई 40,000। पण ज्यारे मार्केट में ए सेल थाय छे त्यारे एनी प्राइस छे ई 60,000 छे तो आज 20,000 नो गैप छे ने दिस इज नोन एज द इन्फ्लेशनरी गैप। हवे आज वस्तु ने आपणे डिटेल थी फॉर्म्यूला थ्रू पण समझिए। बट द एंटिसिपेटेड टोटल एक्सपेंडिचर जे अहीं वात करी ने ए केवी रीते डिटरमाइन थाय छे। द एंटिसिपेटेड टोटल एक्सपेंडिचर ऑफ द कम्युनिटी इज डिटरमाइंड बाय द एग्रीगेट कंजम्पशन प्राइवेट इन्वेस्टमेंट एंड गवर्मेंट एक्सपेंडिचर। आ त्रणेयनो टोटल करिए ने एटले आपणने टोटल एंटिसिपेटेड एक्सपेंडिचर मार्केटमां थाय छे ए मळी जाय। नाउ टोटल एंटिसिपेटेड एक्सपेंडिचर इज इक्वल्स टू सी प्लस आई प्लस जी वेर सी मीन्स कंजम्पशन एक्सपेंडिचर आई मीन्स प्राइवेट इन्वेस्टमेंट एक्सपेंडिचर एंड जी मीन्स गवर्मेंट एक्सपेंडिचर। नाउ द अवेलेबल आउटपुट To meet this demand for the goods and services is a function of volume of employment and the level of technology at a given time. જેટલું આઉટપુટ અવેલેબલ છે એ સેના ઉપર ડિપેન્ડ કરે છે? એક તો કેટલું એમ્પ્લોયમેન્ટ રેશિયો છે, કેટલા તમારી પાસે એમ્પ્લોઈઝ છે કે ફેક્ટર્સ ઓફ પ્રોડક્શન છે, અને એની સાથે સાથે તમે કેવી ટેકનોલોજીનો યુઝ કરો છો એના ઉપર આઉટપુટ છે ને એ ડિપેન્ડ કરે કે કેટલું પ્રોડક્શન થશે. બટ ઇફ There is a plentiful supply of goods and commodities available at the existing prices, at that time the problem of inflation do not arises. જો ઇકોનોમીમાં જેટલા ગુડ્સ અને કોમોડિટીઝની ડિમાન્ડ છે એની સામે એટલા જ ગુડ્સ અને કોઈ કોમોડિટીઝ છે એની સપ્લાય પણ છે તો ઇન્ફ્લેશનનો કોઈ ક્વેશ્ચન થતો જ નથી. બટ ધીસ ક્વેશ્ચન અરાઇઝિસ ઓનલી વેન ધ ટોટલ અમાઉન્ટ ઓફ મની ઇન્કમ દેટ પીપલ આર ઈગર ટુ સ્પેન્ડ ઓન ધ પરચેઝ ઓફ ગુડ્સ એન્ડ કોમોડિટીઝ ઇઝ મોર દેન ધ ટોટલ અમાઉન્ટ ઓફ આઉટપુટ અવેલેબલ એટ ધ એક્ઝિસ્ટિંગ લેવલ ઓફ પ્રાઇઝિસ. પણ ક્વેશ્ચન ક્યારે થાય છે કે અત્યારે જેટલા ગુડ્સ અને સર્વિસીસ અવેલેબલ છે એની જેટલી વેલ્યુ છે ને એના કરતાં વધારે સ્પેન્ડ કરવા માટે જો લોકો રેડી હોય ને એ ગુડ્સ અને કોમોડિટીઝના કન્ઝમ્પશન પાછળ તો જ તે એનો પ્રોબ્લેમ ક્રિએટ થાય. સે ફોર એક્ઝામ્પલ માર્કેટમાં અત્યારે મેં જે તમને પહેલાં પણ હેલ્મેટનું એક્ઝામ્પલ આપ્યું છે કે હેલ્મેટની જ્યારે રૂલ આવ્યો હતો ત્યારે જો હેલ્મેટની વેલ્યુ પ્રાઇસ છે એ 300 રૂપીઝ છે એની બેઝ પ્રાઇસ અને એની સામે એની સપ્લાય પણ એટલી જ છે તો ઇન્ફ્લેશનનો આવે. પણ ક્વેશ્ચન ઇન્ફ્લેશનનો આવ્યો ક્યારે કે હેલ્મેટની સપ્લાય ઓછી છે સામે ડિમાન્ડ ખૂબ છે તો જે હેલ્મેટની પ્રાઇસ 300 રૂપીઝ છે ને એ જ હેલ્મેટની પ્રાઇસ કસ્ટમર્સ છે એ 500 રૂપીઝ દેવા માટે પણ રેડી છે તો આ ઇન્ફ્લેશનરી ગેપ જે 200 રૂપીઝનો છે ને એને આપણે ઇન્ફ્લેશનરી ગેપ તરીકે કન્સિડર કરી શકીએ. So in other words, when due to an increase in the private investment expenditure or government expenditure, there is increase in the disposable income of the people or the community beyond the level and there is no increase in the real possible, there is no increase in the real income, that is increase in the production of goods and services, at that time inflationary gap develops and which causes rising in the prices. એટલે જ્યારે
લોકોની ઇન્કમમાં ઇન્ક્રીઝ થાય છે કે ગવર્મેન્ટ એક્સપેન્ડિચર ઇન્ક્રીઝ કરે છે, વધારે ને વધારે ઇકોનોમીમાં ઇન્વેસ્ટમેન્ટ થાય છે, તો લોકોની મની ઇન્કમ તો ખૂબ ઇન્ક્રીઝ થાય છે. પણ એ મની ઇન્કમ ઇન્ક્રીઝ થવાની સાથે સાથે ગુડ્સ અને સર્વિસીસનું જે પ્રોડક્શન ઇન્ક્રીઝ થવું જોઈએ ને એ થતું નથી, એટલે જ ઇન્ફ્લેશનરી ગેપ છે એ આવે છે. એન્ડ થિયોરિટિકલી This will be a full employment phenomenon. એટલે જો થિયોરિટિકલી વિચારીએ ને તો આ ઇન્ફ્લેશનરી ગેપનો ક્વેશ્ચન ક્યારે આવે છે, જ્યારે માર્કેટમાં ઇકોનોમીમાં ફૂલ એમ્પ્લોયમેન્ટ લેવલ હોય ને ત્યારે. અંડર ધ કન્ડિશન ઓફ ધ ફૂલ એમ્પ્લોયમેન્ટ એની ઇન્ક્રીઝ ઇન ધ મની ઇન્કમ વિલ રિઝલ્ટ ઇન ટુ ધ ઇન્ક્રીઝ એક્સપેન્ડિચર ફેલ ટુ બ્રિંગ અબાઉટ એન ઇન્ક્રીઝ ઇન ધ વોલ્યુમ ઓફ આઉટપુટ એન્ડ ધેટ એન્ડ દેટ ઇઝ વાય ઇટ વિલ ઇન્ક્રીઝ ધ પ્રાઇઝિસ. એટલે શું થશે કે જ્યારે ફૂલ એમ્પ્લોયમેન્ટ લેવલ છે ને, એટલે હવે જો જે એક્ઝિસ્ટિંગ વર્કર્સ છે ને એ હાઈ પ્રાઇસીસ ચાર્જ કરશે અને એની સામે પ્રોડક્શનમાં કાંઈ ઇન્ક્રીઝ થતો નથી. પ્રોડક્શન તો એટલું ને એટલું જ થાય છે, પણ એ લોકો શું કહેશે કે જો તમારે અમારી પાસે પ્રોડક્શન કરાવવું હોય ને તો એની માટે તમારે અમને હાઈ વેજીસ પે કરવા પડશે. તો શું થયું અહીંયા કે પ્રોડક્શન એટલું ને એટલું જ થયું, પણ એક્સપેન્ડિચર એટલે ગવર્મેન્ટ છે એ વધારે પે કરે છે, પ્રાઇવેટ ઇન્વેસ્ટમેન્ટ વધારે થાય છે, એટલે મની ઇન્કમ ઇન્ક્રીઝ થઈ ગઈ. સો દેટ પ્રાઇઝિસ ઓફ ધ કોમોડિટીઝ વિલ ઇન્ક્રીઝ. સો ધ કન્સેપ્ટ ઓફ ઇન્ફ્લેશનરી ગેપ કેન બી ઇલસ્ટ્રેટેડ બાય ટેકિંગ ધ એક્ઝામ્પલ ઓફ અ વોર ઇકોનોમી. હવે આપણે ઇન્ફ્લેશનરી ગેપનો કન્સેપ્ટ છે ને એ વોર ઇકોનોમી કે કોઈ ઇકોનોમીમાં વોર આવ્યો હોય અને ફોર અવર પર્પઝ ઇઝ અપ્રોક્સિમેટલી અ ફૂલ એમ્પ્લોયમેન્ટ ઇકોનોમી ફૂલ્લી. હવે આપણે એવું એઝ્યુમ કરીએ છીએ કે ત્યારે ઇકોનોમીમાં ફૂલ એમ્પ્લોયમેન્ટ છે, તો કેવી રીતે આ ગેપને સમજાય એ હું તમને સમજાવું છું. સમજો, સપોઝ દેટ ધ વેલ્યુ ઓફ ટોટલ આઉટપુટ ઇન ધ ઇકોનોમી એટ ધ કરંટ પ્રાઇઝિસ ઇઝ 1100 crores. હવે અત્યારે ઇકોનોમીમાં જેટલું ટોટલ આઉટપુટ થાય છે ને એ 1100 croresનું થાય છે, એન્ડ ફ્રોમ ધીસ આઉટપુટ ધ ગવર્મેન્ટ ટેક અવે સે આઉટપુટ વર્થ રૂપીઝ 300 crore ફોર ધ વોર પર્પઝ. હવે જો ટોટલ આઉટપુટ છે ને એ 1100 crore પર પ્રોડ્યુસ થયું છે, પણ ગવર્મેન્ટ છે ને વોરમાં ગવર્મેન્ટને રિક્વાયરમેન્ટ છે એટલે 300 crore છે ને એ ગવર્મેન્ટ લઈ લે છે. તો હવે વધ્યું કેટલું આઉટપુટ? 1100 crore માઇનસ 300 crore ઇઝ ઇક્વલ્સ ટુ 800 crore ઇઝ અવેલેબલ ફોર ધ સિવિલિયન કન્ઝમ્પશન. એટલે હવે લોકો માટે 800 crore છે એ આઉટપુટ અવેલેબલ છે. સો 800 crore વર્થ ઓફ આઉટપુટ કોન્સ્ટિટ્યુટ્સ ધ સપ્લાય સાઇડ. એટલે ટોટલ આઉટપુટ એટલે સપ્લાય કેટલી થઈ કોમોડિટીની? 800 crore. નાવ લેટ કમ્સ ઓન ધ ડિમાન્ડ સાઇડ. હવે આપણે ડિમાન્ડ સાઇડથી વિચારીએ કે સપોઝ મની ઇન્કમ પેડ ટુ ધ કોમ્યુનિટી ઇઝ 1100 crore. એટલે જેટલી પણ કોમ્યુનિટી છે ને એની ટોટલ ઇન્કમ કેટલી છે? 1100 crores, અને સામે આઉટપુટ કેટલું અવેલેબલ છે? 800 croresનું. બટ આ જે ટોટલ કોમ્યુનિટીની ઇન્કમ જે 1100 crores છે ને, એમાંથી ગવર્મેન્ટ છે ને એ 100 crores ટેક્સના ફોર્મમાં લઈ લે છે. તો વધ્યા કેટલા? 1000 crores. તો આ 1000 crores છે એ કોમ્યુનિટીની શું કહેવાશે? ડિસ્પોઝેબલ ઇન્કમ કહીએ. બટ આ જે 1000 crores છે કોમ્યુનિટી સ્પેન્ડ કરી શકે છે એમ છે, એમાંથી એ લોકો 10% છે ને એ સેવિંગ્સ કરી લે છે. તો કેટલા થઈ ગયા? 1000 crore 10% એટલે 100 crore. તો એમાં 1000માંથી 100 જાય તો કેટલા વધ્યા? 900 crore. એટલે ટોટલ 1100 croresમાંથી 100 croresના ટેક્સ પે કરી દીધા અને બાકીના 100 crores છે એ સેવિંગ્સ કર્યા. તો 900 crore શું ગણશું આપણે? ડિસ્પોઝેબલ ઇન્કમ. તો આ 900 crore ને હું શું કરી દઈશ? બધી કોમ્યુનિટી શું કરશે? સ્પેન્ડ કરશે ફોર ધ પરચેઝ ઓફ ગુડ્સ એન્ડ સર્વિસીસ. પણ સામે ટોટલ આઉટપુટ અવેલેબલ છે એ કેટલા ક્રોરનું છે? 800 crore નું. તો સ્પેન્ડ 900 crore થયા અને આઉટપુટની જે બેઝ પ્રાઇસ ઉપર વેલ્યુ હતી એ 800 croresની હતી. તો જે 100 crore જે વધ્યા ને ઇટ ઇઝ નોન એઝ ધ ઇન્ફ્લેશનરી ગેપ. So I hope now you are clear with this point. So we can say that so long as the amount of disposable income with the people and the volume of goods and services available are equal, there will be no inflationary gap. But when the amount of disposable income with the community increases, then the availability of the goods and services at that time inflationary gap will appear. But same way, if
the amount of goods, volume of goods and services increases, then the income with the community at that time deflationary gap will appear. એટલે આ ઇન્ફ્લેશનરી ગેપની ઓપોઝિટ સિચ્યુએશન થઈ કે જ્યારે ટોટલ ગુડ્સ અને સર્વિસીસનું જે વોલ્યુમ અવેલેબલ છે ને એ ઇન્ક્રીઝ થઈ જાય, સેના કરતાં તો જે ડિસ્પોઝેબલ ઇન્કમ વિથ ધ કમ્યુનિટી છે એના કરતાં, તો એવા ટાઈમે ઇન્ફ્લેશનરી ગેપની બદલે ડિફ્લેશનરી ગેપ વધી જશે. ધ રીઝન ઇઝ સપ્લાય છે એ ડિમાન્ડ કરતાં ઇન્ક્રીઝ થઈ જાય છે. યસ, નાઉ કેન્સ એક્સપ્લેન ધ કન્સેપ્ટ ઓફ ઇન્ફ્લેશનરી ગેપ ઇન ધ કન્ટેક્સ્ટ ઓફ વોર ટાઈમ કન્ડિશન. કેન્સે છે ને ઇન્ફ્લેશનરી ગેપનો કન્સેપ્ટ છે ને એ જે વોર ટાઈમ કન્ડિશન્સ હોય ને એની ટર્મ્સમાં એક્સપ્લેન કરી છે. બટ ધ કન્સેપ્ટ ઓફ ઇન્ફ્લેશનરી ગેપ કેન ઓલ્સો બી એક્સપ્લેન વિથ રેફરન્સ ટુ ધ પ્રોસેસ ઓફ ઇકોનોમિક ડેવલપમેન્ટ એઝ વેલ. એટલે આપણે ઇન્ફ્લેશનરી ગેપનો જે કન્સેપ્ટ છે એને ઇકોનોમિક ડેવલપમેન્ટના રેફરન્સમાં પણ સમજી શકીએ છીએ. So let us understand how we can understand the concept of inflationary gap in reference to economic development. See, for example, in India, during planning period, there has been increase in both public investment as well as in the private investment, and ultimately which will result in the increase in the money income of the people. Jo પબ્લિક અને પ્રાઇવેટ બે ઇન્વેસ્ટમેન્ટમાં ઇન્ક્રીઝ થાય તો ડેફિનેટલી સામે એમ્પ્લોયમેન્ટ ઓપોર્ચ્યુનિટીઝ જનરેટ થશે અને લોકોની ઇન્કમ છે એ ઇન્ક્રીઝ થશે. બટ ધ વોલ્યુમ ઓફ કન્ઝમ્પશન ગુડ્સ હેઝ નોટ કેપ્ટ પેસ વિથ ધ રાઇઝિંગ મની ઇન્કમ. એનો મતલબ એવો છે કે ઇન્કમમાં તો ઇન્ક્રીઝ થયું, પણ એની સામે જે કન્ઝમ્પશન ગુડ્સ છે કે જે લોકો પરચેઝ કરે છે, જેને તમે વેજ ગુડ્સ તરીકે કન્સિડર કરી શકો, એવા ગુડ્સના પ્રોડક્શનમાં કોઈ ઇન્ક્રીઝ થયું નથી. એન્ડ દેટ ઇઝ વાય ધેર હેઝ બીન એન ઇન્ફ્લેશનરી ગેપ ઇન ધ ઇકોનોમી વિચ ઇઝ રિસ્પોન્સિબલ ફોર ઇન્ક્રીઝ ઇન ધ જનરલ પ્રાઇસ લેવલ. એટલે શું થયું કે મની ઇન્કમ ઇન્ક્રીઝ થઈ, પણ સારે કન્ઝમ્પશન ગુડ્સના પ્રોડક્શનમાં ઇન્ક્રીઝ ન થયું તો ઇકોનોમીમાં જે જનરલ પ્રાઇસ લેવલ છે એ ઇન્ક્રીઝ થશે. સો ધ કન્સેપ્ટ ઓફ ઇન્ફ્લેશનરી ગેપ કેન બી ઇલસ્ટ્રેટેડ વિથ ધ હેલ્પ ઓફ ધ ડાયાગ્રામ. હવે આપણે આ ઇન્ફ્લેશનરી ગેપના કન્સેપ્ટને ડાયાગ્રામથી સમજીએ. નાઉ યુ કેન સી ધ ડાયાગ્રામ ઓવર હિયર. On x-axis there is income and on y-axis there is total spending, which includes both C plus I plus G. જે આપણે ખ્યાલ જ છે, C means consumption expenditure, I means private investment expenditure, and G refers to government expenditure. Now let us understand this diagram. You can see that કે એક 45 અંશ લાઇન છે ને, દેટ ઇઝ ઇન્કમ લાઇન, કે જે સ્ટ્રેટ લાઇન છે, ઇન્ક્રીઝ થાય છે ઇન્કમ. ડેફિનેટલી ઇન્કમ ઇન્ક્રીઝ જ થશે. એનું રીઝન છે કે જ્યારે ઇન્વેસ્ટમેન્ટ ઇન્ક્રીઝ થાય એટલે ઇન્કમ વિલ ઇન્ક્રીઝ. નાઉ વેન વી કેન ગેટ ધ ઇક્વિલિબ્રિયમ પોઈન્ટ, વેન ધ ઇન્કમ ઓફ ધ પીપલ બીકમ્સ ઇક્વલ્સ ટુ ધ ટોટલ સ્પેન્ડિંગ, દેટ ઇઝ સી પ્લસ આઈ પ્લસ જી ઇઝ ઇક્વલ્સ ટુ ઈ. એટલે જ્યારે ઇન્કમ લાઇન અને ટોટલ સ્પેન્ડિંગ લાઇન બે ઇન્ટરસેક્ટ થાય, એકબીજાને ઇન્ટરસેક્ટ કરે, ટચ કરે, ક્રોસ કરે, દેટ પોઈન્ટ ઇઝ નોન એઝ ધ પોઈન્ટ ઓફ ઇક્વિલિબ્રિયમ. નાવ યુ કેન સી ઇન ધ ડાયાગ્રામ એક ડોટેડ લાઇન છે, સી પ્લસ આઈ પ્લસ જી, દેટ ઇઝ ધ લાઇન ઓફ ટોટલ સ્પેન્ડિંગ. નાવ ઇન્કમ જ્યારે ઓ વાય છે ત્યારે સી પ્લસ આઈ પ્લસ જી છે એને ઇન્ટરસેક્ટ કરે છે પોઈન્ટ ઈ ઉપર, સો વી કેન સે દેટ ઇટ ઇઝ ધ પોઈન્ટ ઓફ ઇક્વિલિબ્રિયમ. બટ ઇફ નાવ ગવર્મેન્ટ ઇન્ક્રીઝિસ ધ એક્સપેન્ડિચર ઈધર ફોર ધ વોર પર્પઝ ઓર ફોર ધ ડેવલપમેન્ટ પર્પઝ બાય ધ અમાઉન્ટ ઇક્વલ ટુ ઈ એ. હવે તમને ઈ એ પોઈન્ટ દેખાય છે. હવે ગવર્મેન્ટ એવું ડિસાઇડ કરે છે, જો અત્યાર સુધી ટોટલ સ્પેન્ડિંગ છે ને એક્સપેન્ડિચર એ સી પ્લસ આઈ પ્લસ જી હતું, પણ ગવર્મેન્ટે હવે ઇકોનોમિક ડેવલપમેન્ટ ઓર વોરના પર્પઝથી આ જે ઇન્વેસ્ટમેન્ટ છે એ વધારે કરે છે, એટલે ગવર્મેન્ટનું એક્સપેન્ડિચર ઇન્ક્રીઝ થયું, એટલે સામે એટલી એમ્પ્લોયમેન્ટ ઓપોર્ચ્યુનિટી જનરેટ થાય તો ઇન્કમ શું થશે, ઇન્ક્રીઝ થશે. તો જુઓ ઇન્કમ લાઇન છે એ પણ ઇન્ક્રીઝ થાય છે, અને જો ઈ એ અમાઉન્ટ જેટલો આપણે એક્સપેન્ડિચર એડ કરશું
तो आज टोटल एक्सपेन्डिंग है ये लाइन पर ऊपर शिफ्ट थे, तो आज डॉटेड लाइन है यहाँ आप ई ए लाइन जेटलो पार्ट है ई एड करशू फॉर द डेवलपमेंट एक्सपेन्डिचर, तो एना आपने एक नवी टोटल स्पेन्डिंग लाइन मळशे विच इज शोन इन द डायग्राम। एक आखी लाइन है सी प्लस आई प्लस जी लाइन। हवे तो शू थयुं कि जो गवर्मेंट स्पेन्डिंग इन्क्रीज करशे तो इनकम इन्क्रीज थशे, तो इनकम इन्क्रीज थाय छे टोटल स्पेन्डिंग पण इन्क्रीज थाय छे, एट देट टाइम वी विल गेट द न्यू इक्विलिब्रियम पॉइंट विच इज शोन एट ई वन। तो जो तमे જ્યારે ગવર્મેન્ટ છે એટલે એક્સપેન્ડિચર કર્યું તો ઇન્કમ લોકોની છે ઈ ઓ વાય વન થઈ ગઈ, અને એટ ધેટ ટાઈમ જે એક્સપેન્ડિચર છે એ ઇન્ક્રીઝ થયો એટલે આપણને એક નવો ઇક્વિલિબ્રિયમ પોઈન્ટ મળશે એટ ઈ વન। સો ધીસ ઇઝ શોન દેટ વેન ગવર્મેન્ટ ઇન્ક્રીઝિસ ધ એક્સપેન્ડિચર વેધર ફોર ધ વોર પર્પઝ ઓર ફોર ધ ડેવલપમેન્ટ પર્પઝ એટ ધેટ ટાઈમ ઇન્કમ ઓફ ધ પીપલ વિલ ઇન્ક્રીઝ એન્ડ અલ્ટિમેટલી વોટ વિલ હેપન ઇન્કમ ઇન્ક્રીઝ થશે તો ડિમાન્ડ છે એ ઇન્ક્રીઝ થશે, એટલે આ જે ગેપ છે ને ઇટ ઇઝ નોન એઝ ધ ઇન્ફ્લેશનરી ગેપ। આ ગેપને આપણે ઇન્ફ્લેશનરી ગેપ તરીકે કન્સિડર કરી શકીએ બીકોઝ ધ રિયલ આઉટપુટ રિમેન્સ કોન્સ્ટન્ટ। એટલે અહીંયા શું થયું કે તમે જુઓ આ તમને એક લાઇન દેખાય છે કે ગવર્મેન્ટે વોર પર્પઝથી ટોટલ ઈ એ અમાઉન્ટ જેટલું ઇન્ક્રીઝ કર્યું, તો ટોટલ એક્સપેન્ડિચર લાઇન છે એ અપવર્ડ શિફ્ટ થઈ, એન્ડ ડોટેડ લાઇન શું બતાવે છે ઇટ ઇઝ પેરેલલ ટુ ધ ઓલ્ડ સી પ્લસ આઈ પ્લસ જી લાઇન। એટલે અહીંયા શું થયું કે ધ રિયલ આઉટપુટ રિમેન્સ કોન્સ્ટન્ટ એટ ઓ વાય, બટ મોનિટરી ડિમાન્ડ ઓફ ધ આઉટપુટ ઇઝ નોટ ઈ વાય બટ ઇટ ઇઝ નાવ વાય એ। એટલે હવે શું થયું કે ઇન્કમ ઇન્ક્રીઝ થઈ ગઈ છે એટલે જે રિયલ આઉટપુટ છે એ તો ઓ વાય જેટલું જ છે, પણ એની સામે જે મોનિટરી ડિમાન્ડ છે ઇટ ઇઝ નોટ વાય ઈ બટ ઇટ ઇઝ વાય એ। સો વી કેન સે દેટ એક્સેસ ઓફ મોનિટરી ડિમાન્ડ ઇઝ ઇક્વલ્સ ટુ ઈ એ, એટલે આ ઈ એ ગેપ છે ને એ મોનિટરી ડિમાન્ડ બતાવે છે વધારાની છે, અને જ્યારે આઉટપુટ કેટલું અવેલેબલ છે ઓ વાય। એટલે જો હવે નવો આપણે ઇક્વિલિબ્રિયમ પોઈન્ટ જોતો હોય ને તો એની માટે થઈને આઉટપુટ પણ ઇન્ક્રીઝ કરવું પડે તો જ આપણે પાછું ઇન્કમ અને આઉટપુટ છે અને જે ટોટલ સ્પેન્ડિંગ છે બે ઇક્વલ થઈ જાય। નાઉ ઈ એ પોઈન્ટ છે એ શું બતાવે છે આપણને, ઇન્ફ્લેશનરી ગેપ બતાવે છે કે જો એટલું ને એટલું આઉટપુટ પ્રોડ્યુસ થશે તો એની સામે ઇન્કમ છે એ ઇન્ક્રીઝ થઈ ગઈ છે મોનિટરી ડિમાન્ડ, એવું નો થાય એની માટે થઈને રિયલ આઉટપુટ ઇન્ક્રીઝ કરવું પડે, અધરવાઇઝ આ ઈ એ પોઈન્ટ છે ને એટલો ઇન્ફ્લેશનરી ગેપ છે ઇકોનોમીમાં રહેશે જ। નાઉ ઇન્ફ્લેશનરી ગેપ કેન બી રિડ્યુસ્ડ ઓર બ્રિજ બાય અડોપ્ટિંગ ધ ફોલોઈંગ મેથડ। તો હવે આ જે ઇન્ફ્લેશનરી ગેપ છે એને આપણે રિમૂવ કરવો છે તો એ કેવી રીતે કરી શકીએ, તો દેર આર ટુ મેથડ્સ ફોર ઇટ। ધ ફર્સ્ટ ઇઝ બાય રિડ્યુસિંગ ધ ડિસ્પોઝેબલ મની ઇન્કમ વિથ ધ કમ્યુનિટી। સૌથી પહેલાં તો શું કરો કે લોકો પાસે જે સ્પેન્ડ કરવા માટેની જે ડિસ્પોઝેબલ ઇન્કમ અવેલેબલ છે ને એને રિડ્યુસ કરી દો, તો એ કેવી રીતે થાય, મે બી ડન થ્રુ વોલન્ટરી સેવિંગ્સ કે બધા પોતાની રીતે જ સેવિંગ્સ છે એ ઇન્ક્રીઝ કરી દે, ઓર થ્રુ એડિશનલ ટેક્સેશન કે ગવર્મેન્ટ છે એ વધારે ટેક્સ ઇમ્પોઝ કરી દે, ટેક્સ રેટ ઇન્ક્રીઝ કરી દે, તો ઓટોમેટિકલી એ લોકોએ પોતાની સેલેરીમાંથી વધારે ટેક્સ પે કરવા પડશે તો ડિસ્પોઝેબલ ઇન્કમ છે એ રિડ્યુસ થઈ જશે। સો બીકોઝ ઓફ ધીસ સરપ્લસ પરચેસિંગ પાવર વિથ ધ પીપલ વિલ ડિક્રીઝ એન્ડ વી કેન રિડ્યુસ ધ પ્રેશર ઓફ એક્સેસ ડિમાન્ડ એન્ડ અલ્ટિમેટલી ઇન્ફ્લેશનરી ગેપ કેન બી રિમૂવડ। નાવ ધ સેકન્ડ મેથડ ઇઝ દેટ બાય ઇન્ક્રીઝિંગ ધ આઉટપુટ ઓફ ગુડ્સ એન્ડ સર્વિસીસ સો એઝ ટુ એબ્ઝોર્બ ધ એક્સેસ ડિમાન્ડ। હવે બીજો ઓપ્શન એ છે આ ઇન્ફ્લેશનરી ગેપને રિમૂવ કરવાનો કે આઉટપુટ છે ને એ ઇન્ક્રીઝ કરી દો, ઇટ મીન્સ યુ વી હેવ ટુ પ્રોડ્યુસ મોર ગુડ્સ એન્ડ સર્વિસીસ સો દેટ કે જે આ એક્સેસ ડિમાન્ડ છે ને એની સાથે સપ્લાય કોપઅપ થઈ જાય અને આ ઇન્ફ્લેશનરી ગેપ છે એ રિમૂવ થઈ જાય। સો ઇન ધીસ ડાયાગ્રામ યુ કેન સી દેટ આઉટપુટ છે શુડ બી ઇન્ક્રીઝડ ફ્રોમ ઓ વાય ટુ ઓ વાય વન, એટલે આઉટપુટને જો તમે ઓ વાયમાંથી ઓ વાય વન સુધી ઇન્ક્રીઝ કરી દો તો આપણને નવો ઇક્વિલિબ્રિયમ પોઈન્ટ ઈ વન છે એ મળી જાય, અધરવાઇઝ શું થશે આ ઇન્ફ્લેશનરી ગેપ છે એ એઝ ઇટ ઇઝ રહેશે।
Now we will understand the significance of the concept of inflationary gap. As we had discussed earlier that the concept of inflationary gap is very important in the practical sense because it enables us to measure statistically the pressure of inflation in the economy. With the help of this concept, we can measure the proportion or the pressure of inflation. It also helps the government and monetary authorities in the formulation of various इन्फ्लेशनरी मेजर्स के एंटी इन्फ्लेशनरी मेजर्स कारण के इन्फ्लेशन छे ने कोई पण इकोनॉमी माटे सारू नथी तो गवर्नमेंट छे ई डिफरेंट एवी पॉलिसीज फॉर्म्युलेट करवामां गवर्नमेंट ने आ कंसेप्ट छे ई हेल्पफुल थाय छे. सो इन अदर वर्ड्स दिस कंसेप्ट इंडिकेट्स द डिरेक्शन एंड एक्सटेंट टू विच द वेरियस एंटी इन्फ्लेशनरी मेजर्स शुड बी परस्यूड बाय द ऑथोरिटीज. एटले बधी जे ऑथोरिटीज छे ने मॉनिटरी ऑथोरिटीज ए लोकोने ख्याल आवे कि क्या वे में क्या डिरेक्शन में ए लोकोए आ जे एंटी इन्फ्लेशनरी मेजर्स छे एनी उपर वर्क करवानुं छे. एंड Keynes has used this concept not only to emphasize the strategic significance of the flow of money income influencing the price level, but also he stressed the primary importance of the fiscal measures like taxes and public borrowings for wiping out inflationary gap. એટલે Keynes આ concept ને ખાલી એટલે મની ઇન્કમ જ પ્રાઇસ લેવલને ઇન્ફ્લુઅન્સ કરે છે ને એવું સ્પેસિફાય કરવા માટે યુઝ નથી કર્યો, બટ અલોંગ વિથ દેટ ઇટ ઓલ્સો એમ્ફસિસ ઓન ધ મેજર્સ લાઇક ટેક્સીસ એન્ડ પબ્લિક બોરોઇંગ્સ. એટલે આ ઇન્ફ્લેશનરી ગેપ છે ને એને વાઇપ આઉટ કરવા માટે, એને રિમૂવ કરવા માટે આ ટેક્સીસ અને પબ્લિક બોરોઇંગ્સ છે એ પણ કેવી રીતે હેલ્પફુલ થાય છે ને એ એક્સપ્લેન કરે છે. પબ્લિક બોરોઇંગ્સ એટલે શું? ગવર્મેન્ટ છે એ ક્યાંક ટ્રેઝર બિલ્સ ઇસ્યુ કરે તો એનાથી શું થાય કે પબ્લિકે પરચેઝ કરે તો મની છે એ ગવર્મેન્ટ પાસે વયા જાય, તો ઓટોમેટિક લોકોને આ સેવિંગ્સ થઈ ગયું અને માર્કેટમાંથી એટલો મની સપ્લાય રિડ્યુસ થઈ ગયો એટલે એક્સેસ ડિમાન્ડ છે ને અપ ટુ સર્ટેન લેવલ વી કેન રિડ્યુસ વિથ ધીસ કન્સેપ્ટ. સો ઇન્ફ્લેશનરી કન્સેપ્ટ છે એ કેન્સ છે આવી ડિફરન્ટ રીતે આપણે ઇકોનોમીમાં હેલ્પફુલ થાય છે ટુ રિડ્યુસ ધ પ્રેશર ઓફ ઇન્ફ્લેશન ફ્રોમ ધ ઇકોનોમી. એન્ડ હી ઓલ્સો એમ્ફસિસ ઓન ધ ટેક્સીસ એન્ડ પબ્લિક બોરોઇંગ્સ. સો ઇટ વોઝ ઓલ અબાઉટ ધ કન્સેપ્ટ ઓફ ઇન્ફ્લેશનરી ગેપ. એન્ડમાં પાછું કહી દઉં, ઇન્ફ્લેશનરી ગેપ શું છે કે તમારી પાસે જેટલી ડિસ્પોઝેબલ કમ્યુનિટીની જેટલી ટોટલ ડિસ્પોઝેબલ મની ઇન્કમ છે ને એ વધારે છે અને એની સામે ગુડ્સ અને સર્વિસીસની જે અવેલેબિલિટી છે એ ઓછી છે. સો વેન ધ disposable income of the people is greater than the available value of the goods and services, at that time the difference is known as the inflationary gap. Now our next topic is remedies of inflation. હવે ઇન્ફ્લેશનની રેમેડીઝ શું છે એ સમજવાનું છે કે આ ઇન્ફ્લેશનને કેવી રીતે તમે રિડ્યુસ કરી શકો. યસ, ઇન્ફ્લેશન ઇઝ અ ગ્રેટ ઇકોનોમિક એન્ડ સોશિયલ એવિલ. એને છે ને એક સામાજિક અને ઇકોનોમિકનું એક દૂષણ તરીકે કન્સિડર કરાય છે. એટલે ઇકોનોમી માટે છે ને ઇન્ફ્લેશન એ ક્યારેય સારું હોતું જ નથી. એન્ડ ધેર ફોર ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ દેટ ઇટ શુડ બી કંટ્રોલ્ડ ઇન ધ બિગિનિંગ સ્ટેજ. એટલે શરૂઆતમાં જ જો તમે ઇન્ફ્લેશનને કંટ્રોલ કરી શકો ને તો ઇકોનોમી છે એ સ્ટેબલ રહી શકે. સો દેટ there are certain measures. એટલે આનાથી શું થાય કે ઇન્ફ્લેશનથી હાઈપર ઇન્ફ્લેશનથી છે ને ઇકોનોમિક, સોશિયલ અને પોલિટિકલ આ બધા જ સેક્ટર છે એની ઉપર એડવર્સ ઇમ્પેક્ટ થાય છે. એન્ડ અગેન ઇન્ફ્લેશનરી પ્રાઇઝ રાઇઝ ઇઝ ડ્યુ ટુ એન એક્સેસ ઓફ એગ્રીગેટ ડિમાન્ડ ઓવર અ ગીવન સપ્લાય ઓફ ગુડ્સ એન્ડ સર્વિસ. આપણને ખ્યાલ જ છે કે ઇન્ફ્લેશનરી પ્રાઇસ રાઇઝ શું કામ થાય છે કે સપ્લાય કરતાં ડિમાન્ડ ઇન્ક્રીઝ થઈ જાય છે. જેટલા ગુડ્સ અને સર્વિસીસને સપ્લાય થાય છે એના કરતાં ડિમાન્ડ વધારે છે, ઇટ મીન્સ ધેર વિલ બી પ્રાઇસ રાઇઝ ઓફ ઓલ ધ કમોડિટીઝ એન્ડ સર્વિસીસ. નાવ ધ ક્વેશ્ચન ઇઝ દેટ હાઉ વી કેન રિડ્યુસ ધ ઇમ્પેક્ટ ઓફ ધ ઇન્ફ્લેશન, હાઉ વી કેન કંટ્રોલ ધ ઇન્ફ્લેશન. એન્ડ ફોર દેટ there are two measures suggested. The first is
measures to control aggregate expenditure or aggregate demand, and the second is measures to control the production and supply of goods and services. એટલે કાં તો તમે શું કરો કે એગ્રીગેટ ડિમાન્ડને કંટ્રોલ કરો અને કાં પછી સપ્લાય છે ગુડ્સ અને સર્વિસીસની એને ઇન્ક્રીઝ કરી દો તો ઇન્ફ્લેશનનું પ્રેશર છે એ રિડ્યુસ કરી શકો. સો યુ દેટ યુ કેન હેવ સમ કંટ્રોલ ઓવર ધ ઇન્ફ્લેશનરી પ્રાઇસ રાઇઝ. નાઉ લેટ અસ ડિસ્કસ વન બાય વન. The first is, now, first point is measures to control aggregate expenditure or aggregate demand. એગ્રીગેટ એક્સપેન્ડિચર અને એગ્રીગેટ ડિમાન્ડ છે એને કેવી રીતે કંટ્રોલ કરવા, અને આ જે કંટ્રોલિંગ છે ને ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ ટુ રિડ્યુસ ધ effect of inflation, and these measures are of two types. The first is four types. The first is monetary policy, the second is fiscal policy, the third is price control and rationing, and fourth is wage freeze policy. એટલે આ ફોર જે મેજર્સ છે ને એના થ્રુ તમે એગ્રીગેટ એક્સપેન્ડિચર ઓર એગ્રીગેટ ડિમાન્ડ છે એને કંટ્રોલ કરી શકો. સો લેટ અસ ડિસ્કસ વન બાય વન. ફર્સ્ટ ઓફ ઓલ વી વિલ અન્ડરસ્ટેન્ડ ધ મોનિટરી પોલિસી. I think now you are clear with the monetary policy, right? We have already discussed the monetary policy, that is monetary policy na je quantitative and selective qualitative measures che. Monetary policy is the policy of the government through which it can control the credit from the market. Credit supply che velocity of circulation of money, it means કે માર્કેટમાંથી ક્વોન્ટિટી ઓફ મની છે ક્રેડિટ કંટ્રોલ ગવર્મેન્ટ મોનિટરી પોલિસી થ્રુ કરે છે. એન્ડ મોનિટરી પોલિસી ઓક્યુપાઈઝ અ વેરી ઇમ્પોર્ટન્ટ પાર્ટ ઇન ધ એન્ટી ઇન્ફ્લેશનરી પોલિસી. ઇન્ફ્લેશનને રિડ્યુસ કરવા માટે મોનિટરી પોલિસી છે એ બહુ મહત્ત્વનો ભાગ ભજવે છે. બટ ઇન રીસન્ટ યર્સ ઇટ્સ ઇમ્પોર્ટન્સ હેઝ બીન રીસ્ટ્રેસ્ડ. નાઉ એઝ યુ નો દેટ monetary policy is the policy of the central bank, that is Reserve Bank of India, in case of India, central bank of the country, pertaining to currency and credit, involves the regulation and control of the volume of currency and credit. Monetary policy નો મેઇન પર્પઝ શું છે કે ઇકનો કન્ટ્રીમાંથી કરન્સી અને ક્રેડિટનું વોલ્યુમ છે ને એને કંટ્રોલ કરવો. ઇટ મીન્સ જે ક્રેડિટ અને કરન્સી છે ને એટલો જ એનો સપ્લાય ઇકોનોમીમાં હોવો જોઈએ જેટલી એની રિક્વાયરમેન્ટ છે. એન્ડ મોનિટરી પોલિસી ટુ કંટ્રોલ ઇન્ફ્લેશન ઇઝ બેઝડ ઓન ધ અઝમ્પશન દેટ એન ઇન્ફ્લેશનરી પ્રાઇસ રાઇઝ ઇઝ ડ્યુ ટુ એક્સેસ ઓફ મોનિટરી ડિમાન્ડ ફોર ગુડ્સ એન્ડ સર્વિસીસ એક્સપ્રેસ્ડ by the increased total expenditure which is made possible by the expansion of bank credit. એટલે અહીંયા મોનિટરી પોલિસી છે એ એવું અઝ્યુમ કરીને ચાલે છે કે ઇન્ફ્લેશનરી પ્રાઇસ રાઇઝ શું કામ આવે છે કન્ટ્રીમાં. એનું રીઝન એક જ છે કે મોનિટરી ડિમાન્ડ છે ને કોઈપણ ગુડ્સ અને સર્વિસીસની એ ઇન્ક્રીઝ થઈ જાય છે. એનું રીઝન શું છે? એક્સપાન્શન ઓફ બેંક ક્રેડિટ. એટલે જો બેંક ક્રેડિટ વધશે ઇટ મીન્સ લોકોની ઇન્કમ, ડિસ્પોઝેબલ ઇન્કમ ઇન્ક્રીઝ થાય છે અને અલ્ટિમેટલી ગુડ્સ અને સર્વિસીસની ડિમાન્ડ પણ ઇન્ક્રીઝ થાય છે. એન્ડ ઇન ઓર્ડર ટુ કંટ્રોલ ઇન્ફ્લેશન ધ સેન્ટ્રલ બેંક અડોપ્ટ્સ ટાઇટ મની પોલિસી ઓર ડિયર મની પોલિસી. એટલે આ ઇન્ફ્લેશનને કંટ્રોલ કરવા માટે થઈને સેન્ટ્રલ બેંક, દેટ ઇઝ આરબીઆઈ ઇન કેસ ઓફ ઇન્ડિયા, અડોપ્ટ્સ ટાઇટ મની પોલિસી ઓર ડિયર મની પોલિસી. એન્ડ ધ એમ ઓફ ધ ડિયર મની પોલિસી ઇઝ ધ કોન્ટ્રેક્શન ઓફ બેંક ક્રેડિટ. આ જે ડિયર મની પોલિસી છે ને એના થ્રુ ગવર્મેન્ટ એટલે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા છે એ ઇન્ફ્લેશનને કંટ્રોલ કરવાની ટ્રાય કરે છે. અને આ ડિયર મની પોલિસીનો મેઇન ઓબ્જેક્ટિવ શું છે? ઇટ ઇઝ કોન્ટ્રેક્શન ઓફ બેંક ક્રેડિટ, દેટ ઇઝ બેંક ક્રેડિટ છે એ કેવી રીતે રિડ્યુસ કરવી. નાઉ ડિયર મની પોલિસી ઇન્ક્લુડ્સ સમ મેઇન મેઝર્સ લાઇક, ફર્સ્ટ ઇઝ Central bank increases the bank rate with a view to making credit costly and thereby prevent speculative and non-essential investment. સૌથી પહેલાં તો સેન્ટ્રલ બેંક છે એ ડિયર મની પોલિસીમાં શું કરશે કે બેંક રેટ છે ને એને ઇન્ક્રીઝ કરી દેશે. બેંક રેટ શું છે? ધ રેટ એટ વિચ આરબીઆઈ પ્રોવાઈડ્સ લોન ટુ કમર્શિયલ બેન્ક્સ. અને એ જ રેટ ઉપર કમર્શિયલ બેન્ક્સ છે એ પબ્લિકને લોન પ્રોવાઈડ કરશે. એટલે જો લોન્સના, બેંક ક્રેડિટના રેટ્સ જ ઇન્ક્રીઝ થઈ જાય તો લોકો ઓટોમેટિકલી લોન લેવાનું બંધ કરી દેશે, રિડ્યુસ કરી દેશે, અને એટલો માર્કેટમાં મની સપ્લાય છે એ
રિડ્યુસ થઈ જશે. ધ સેકન્ડ મેજર અંડર ડિયર મની પોલિસી ઇઝ દેટ ધ સેન્ટ્રલ બેંક સેલ્સ ધ સિક્યોરિટી ઇન ધ ઓપન માર્કેટ એન્ડ ધેર બાય બ્રિંગ અબાઉટ અ રિડક્શન ઇન ધ કેશ રિઝર્વ ઓફ ધ કોમર્શિયલ બેંક. યસ, ઓપન માર્કેટ ઓપરેશન્સ ઇફ યુ રિમેમ્બર. તો સેન્ટ્રલ બેંક શું કરશે સેકન્ડ મેજરમાં, કે માર્કેટમાં સિક્યોરિટી સેલ કરશે. સિક્યોરિટી સેલ કરે તો પરચેસ કોણ કરશે? કોમર્શિયલ બેંક્સ. હવે આ બધી કોમર્શિયલ બેંક્સ સિક્યોરિટી પરચેસ કરે તો સિક્યોરિટી કોમર્શિયલ બેંક્સ પાસે જશે, અને કોમર્શિયલ બેંક્સના મની છે એ કોને પે કરશે? એ આરબીઆઈને. તો કોમર્શિયલ બેંકનું કેશ રિઝર્વ એમને ઓછું થઈ ગયું બીકોઝ એણે સિક્યોરિટી આરબીઆઈ પાસેથી પરચેસ કરી લીધી. તો હવે એટલું રિઝર્વ રિડ્યુસ થઈ ગયું, તો એટલી લોન કે ક્રેડિટ પણ માર્કેટમાં ઓછું પ્રોવાઈડ કરશે. ના, ધ થર્ડ મેજર of the dear money policy is that the central bank directs the commercial bank to increase the cash reserve ratio which they have to keep with it. Yes, cash reserve ratio, CRR, which means every commercial bank is supposed to keep certain percentage of its total deposit in the form of cash reserve with the RBI. એટલે RBI શું કરશે કે આ કોમર્શિયલ બેંક્સના CRR છે ને એને ઇન્ક્રીઝ કરી દેશે, એટલે ઓટોમેટિકલી એની કેશ છે એ રિડ્યુસ થઈ ગઈ અને સામે એટલી ક્રેડિટ લોન પણ રિડ્યુસ થઈ જશે. Then the central bank imposes straight selective credit control measures like credit rationing, increase in the marginal requirement and regulation of the consumer's credit etc. એટલે આ બધા સિલેક્ટિવ મેજર્સ ઓફ આરબીઆઈ છે. આ બધા મેજર્સ આપણે ક્રેડિટ કંટ્રોલના ઓલરેડી લાસ્ટ સેમેસ્ટરમાં ભણી જ ગયા છીએ, મોનિટરી પોલિસીમાં, ક્રેડિટ કંટ્રોલ ઇન્સ્ટ્રુમેન્ટ્સ ઓફ મોનિટરી પોલિસી. એટલે અહીંયા એવું કહે છે કે આ ડિયર મની પોલિસીમાં આ બધા મેજર્સ થ્રુ ગવર્મેન્ટ છે એ કોઈ પણ રીતે માર્કેટમાંથી જે મની સપ્લાય છે, ક્રેડિટ છે, એને કંટ્રોલ કરવાની ટ્રાય કરે છે સો દેટ ઇન્ફ્લેશન છે એને રિડ્યુસ કરી અને લોકોની જે એક્સેસ ડિમાન્ડ છે ને, જે એગ્રીગેટ ડિમાન્ડ બીકોઝ ઓફ ધ ઇન્ક્રીઝ ઇન ધ ઇન્કમ ઓફ ધ પીપલ, એને રિડ્યુસ કરવાની છે. એટલે કોઈ પણ રીતે લોકોની ઇન્કમ ઇન્ક્રીઝ ન થવી જોઈએ, અધરવાઇઝ શું થાય, બેંક પાસેથી વધારે ને વધારે લોન લેશે અને અલ્ટિમેટલી માર્કેટમાં એટલા ગુડ્સ અને સર્વિસીસ છે એ વધારે કન્ઝ્યુમ થશે. એવું ન થાય એ માટે થઈને ગવર્મેન્ટ છે એ ફર્સ્ટ ઓફ ઓલ મોનિટરી પોલિસી છે થ્રુ ક્રેડિટ કંટ્રોલ કરવાની ટ્રાય કરે છે. So this is about the monetary policy, but the limitation of the monetary policy we will discuss in our next session. So we will continue this topic in our next session. I hope now you are clear with the concept of inflationary gap and remedies of inflation. Ma apne just monetary policy no meaning samjha chhi. We will continue the same topic in next session. Thank you very much. See you all.